नमस्कार दर्शक मित्रों, थी लोकसत्ता शो मां आपनु स्वागत छे। ब्राजील ना एमेजोन जंगल मां रहता मूळ निवासी आदिवासी ना कबीला ना एकमात्र सभ्यनु मृत्यु थई गयु छे। जी हां, खबरो मुजब एवुं सामे आव्युं छे के 8000 हेक्टर जमीन नो एकमात्र वारस अने दुनियानो सौथी एकलो शख्स के जे 26 वर्ष थी अहींया एकलो रहे छे, तेनुं हवे मृत्यु थई गयु छे, जेनाथी तेना मृत्यु साथे ते आदिजाति अने तेनी संस्कृति पण समाप्त थई गई छे। अने आ माणसनुं नाम शुं हतुं ते કોઈને ખબર નથી, તેને ધી મેન ઓફ ધ હોલ કહેવામાં આવતો હતો, કારણ કે તેના નામ એટલે માટે આપવામાં આવ્યું કે તેને તેના રહેવા માટે આ વિસ્તારમાં ઘણા બધા ખાડાઓ બનાવ્યા હતા, તેમજ લોકો તેને રહસ્યમય વ્યક્તિ તરીકે પણ ઓળખે છે। અને આ સાથે જ આદિવાસી સમાજે તેનું અસ્તિત્વ હવે કાયમ માટે ગુમાવી દીધું છે, અને હવે તેમના મૃત્યુથી બ્રાઝિલમાં ઘણી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે। અને હવે જો આપણે આના વિશે વિગતવાર વાત કરીએ તો મીડિયા રિપોર્ટ મુજબ એમેઝોનના ગાઢ જંગલો વચ્ચે એક ઝૂંપડું છે, જ્યારે બ્રાઝિલની એજન્સી ફુનાઈ 23 ઓગસ્ટે ત્યાં પહોંચી તો ઝૂંપડાની બહાર એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો। તમને જણાવી દઈએ કે ફુનાઈ બ્રાઝિલમાં સ્વદેશી આદિવાસીઓને બચાવવા માટે કામ કરતી એક એજન્સી છે, અને ફુનાઈના અધિકારીઓનું કહેવું છે કે આ રહસ્યમય વ્યક્તિની ઉંમર વિશે કોઈની પાસે કોઈ સચોટ માહિતી નથી, પરંતુ જો અંદાજ લગાવવામાં આવે તો તેની ઉંમર આશરે 60 વર્ષની આસપાસ હશે। અને ફુનાઈએ શનિવારે જારી કરેલા નિવેદનમાં જણાવ્યું હતું કે તેનું મૃત્યુ કુદરતી કારણોસર થયું હોઈ શકે છે, કે તેને ઝૂંપડા અને આસપાસના વિસ્તારોની શોધ માટે ગુનાહિત નિષ્ણાંતોને મોકલ્યા છે, તેમજ તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પણ રાજધાની બ્રાઝિલિયામાં મોકલી દેવામાં આવી છે, અને એજન્સી ડીએનએ ટેસ્ટ કરશે અને આ પછી તેને ફરીથી જંગલમાં દફનાવવામાં આવશે। આ સાથે જ મીડિયા અહેવાલો પ્રમાણે એવું જાણવા મળી રહ્યું છે કે 26 વર્ષ પહેલા આ વ્યક્તિના પરિવારના તમામ સભ્યોની રેચર્સ એટલે કે પશુપાલકો દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી, અને આ રેચર્સ એવા લોકો છે કે જે ખેતી અને પશુપાલન કરે છે। જોકે આ પ્રથમ વખત છે કે જ્યારે કોઈ આદિ જાતિના લુપ્ત થવાની ઘટના નોંધાય છે। નિષ્ણાંતો કહે છે કે આવી ઘણી બધી જાતિઓ છે જેને દુનિયા સાથે કોઈ સંપર્ક નથી। ફુનાઈએ ઓછામાં ઓછી 114 આવી જાતિઓના પુરાવા મળ્યા છે જે બહારની દુનિયાથી અલગ રહે છે, તેમાંથી માત્ર 28ની હાજરી ચોક્કસ કહી શકાય, જેના કારણે બાકીના જે 86 આદિવાસીઓને સરકાર તરફથી કોઈ પણ પ્રકારની સુરક્ષા આપવામાં આવતી નથી। બીજી ખબરો સાથે ફરી મળીશું, ધન્યવાદ।